नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण, जय श्री कृष्ण। आजनो अभ्यास धोरण 8 विषय गुजराती, विषयांग काव्य नंबर 6 धूलिए मार्ग। उर्मी गीत एनो साहित्य प्रकार छे। विद्यार्थी मित्रों, आज आपणे काव्य नंबर 6 धूलिए मार्ग तेनी चर्चा करीशुं। तो धूलिए मार्ग, मार्ग एटले के रस्तो, अने धूलिए एटले के धूळवाळो, माटीवाळो अथवा तो धूळवाळो रस्तो। तो एनो अर्थ लेवानो छे, धूळवाळो एटले के सादो अने सात्विक मार्ग, सादो अने सात्विक रस्तो। तो तेना कवि छे मकरंद दवे, तेमनो जन्म 13/11/1922 मां, मृत्यु 31/1/2005 मां। तो सौ प्रथम काव्यना कवि परिचयनी वात करिए। तो मकरंद वजेशंकर दवे राजकोट जिल्लाना गोंडलना वतनी हता। विद्यार्थी मित्रों, याद राखवानुं छे कि मकरंद दवे ए राजकोट जिल्लाना क्याना वतनी हता, गोंडलना वतनी हता। वर्षो सुधी ते मुंबईमां रह्या अने पछी तेओ वलसाड पासे नंदीग्राममां वस्या। तो वर्षो सुधी क्यां रह्या? मुंबई, अने पछी वलसाडनी पासे नंदीग्राममां ते वस्या। साहित्यनी साधनानी साथे साथे आध्यात्मिक क्षेत्रे गति करता रह्या, एटले के साहित्यनी साधनानी साथे साथे तेओ आध्यात्मिक क्षेत्रे पण आगळ वधता रह्या। गांधीयुग पछीना गाळामां आध्यात्मिक साधनाने अनुलक्षती कविता रचनार तेओ मर्मी कवि हता। गांधीयुग पछीना समयगाळामां आध्यात्मिक साधनाने भक्तिभाव, आध्यात्मिक एटले के भक्तिभाव, आध्यात्मिक साधनाने अनुलक्षती कविता रचनार तेओ एटले कोण? मकरंद दवे એ મર્મી કવિ, કંઈક મર્મ સમજાવે તેવા એ કવિ હતા। તેમના કાવ્યોમાં જીવનનો આધ્યાત્મિક અનુભવ સાદી અને સરળ ભાષામાં પણ ચોટદાર રીતે રજૂ થાય તે રીતનો હતો। એમના કાવ્યમાં જીવનનો જે આધ્યાત્મિક અનુભવ જોવા મળતો એકદમ સાદી અને સરળ ભાષામાં પણ ચોટદાર રીતે રજૂ થાય છે। ચોટદાર રીતે એટલે આપણને કંઈક અસર કરી જાય તેવી રીતે રજૂ થાય છે। તેમને 1979નો રણજીતરામ સુવર્ણચંદ્રક પણ મળ્યો હતો। મકરંદ દવેને કઈ સાલમાં? 1979નો રણજીતરામ સુવર્ણચંદ્રક મળ્યો હતો। વિદ્યાર્થી મિત્રો, આ કવિ પરિચયની વાત થઈ, હવે કાવ્ય પરિચય જોઈએ। જગતમાં સૌથી વધુ મૂલ્યવાન તો માણસ માણસ વચ્ચેનો પ્રેમ અને લાગણી છે। વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છીએ કે આ જગતની અંદર, દુનિયાની અંદર સૌથી વધુ જો મૂલ્યવાન હોય તો માણસ માણસ વચ્ચેનો પ્રેમ એટલે કે લાગણી, એનાથી વધુ મૂલ્યવાન કંઈ જ નથી। ધન માટે વલખા માર્યા વગર પોતાની વર્તમાન સ્થિતિમાં અદના આદમીને સ્વમાનભેર જીવવાનો સંસ્કાર આપી જાય તેવું આ કાવ્ય છે।
તા કાવ્યમાં આપણને એવું કહે છે કે ધન માટે વલખા માર્યા વગર, રૂપિયા માટે ફાંફા માર્યા વગર પોતાની જે વર્તમાન પરિસ્થિતિ છે એમાં અદમા અદના માનવી એટલે કે સામાન્ય માનવી, અદના એટલે કે સામાન્ય, કે સામાન્ય માનવીને સ્વમાનભેર જીવવાનો સંસ્કાર આપી જાય તેવું આ કાવ્ય છે. જીવન વિશેનો ખ્યાલ તદ્દન જુદો જ છે, આપણા જીવન વિશેનો ખ્યાલ એ તદ્દન અલગ જ છે. બે માર્ગો છે આપણા જીવન જીવવાના, કેટલા માર્ગો આપેલા છે અહીં, બે માર્ગો છે. તો એક તો છે ધૂળિયોગ, પહેલો માર્ગ કયો છે, ધૂળિયોગ એટલે કે સાદા સાત્વિક જીવનનો માર્ગ, ધૂળિયો માર્ગ એટલે કે સાદા અને સાત્વિક જીવનનો માર્ગ. અને બીજો માર્ગ છે સોનાનો, સોનાનો એટલે કયો, ધન સંપત્તિની લાલસાવાળો માર્ગ. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યની અંદર બે માર્ગ આપણને આપેલા છે. પહેલો માર્ગ છે ધૂળિયો, અને ધૂળિયો માર્ગ એટલે સાદા અને સાત્વિક જીવનનો માર્ગ. બીજો માર્ગ છે સોનાનો, અને સોનાનો માર્ગ એટલે કે ધન સંપત્તિની લાલસાવાળો એટલે કે લાલચવાળો માર્ગ. તો કવિ અહીં ધૂળિય માર્ગ ચાલવાનું આહ્વાન કરે છે. કવિ આપણને કયા માર્ગે ચાલવાનું આહ્વાન કરે છે, આહ્વાન કરે છે એટલે કે આપણને સમજાવે છે, કહે છે કયા માર્ગે જવાનું, કહે છે ધૂળિય માર્ગ એટલે કે સાદા અને સાત્વિક માર્ગને અપનાવવાનું કહે છે. તે વિદ્યાર્થી મિત્રો, ધૂળિય માર્ગ કાવ્યની અંદર કવિ મકરંદ દવે આપણને બે માર્ગ વિશે વાત કરે છે. પહેલો માર્ગ છે ધૂળિયો, બીજો માર્ગ છે સોનાનો. બંને માર્ગ વિશે આપણને સમજાવે છે, અને સમજાવ્યા પછી છેલ્લે આપણને એવું કહી જાય છે કે આપણે ધૂળિયા માર્ગ ચાલવું જોઈએ, એટલે કે જીવનની અંદર સાદો અને સાત્વિક માર્ગ આપણે અપનાવવો જોઈએ. તો અહીં કાવ્ય પરિચય પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ કાવ્યનું ગાન કરીએ. દોડિયા માટે દોડતા એમાં જીવતા જોલી પ્રેમ
विद्यार्थी मित्रों, काव्य गान में ख्याल आवी गयो हशे तो आजनु आपणु होमवर्क पीडीएफ फाइल मांथी जोई गुजरातीनी नोट में सारा अक्षरे शब्द समझूती लखी नाखवी। तो आजनो अभ्यास अहीं पूर्ण करीए छीए। काव्य समझूती ए आवता लेक्चर में जोईशू। जय स्वामीनारायण, जय श्री कृष्ण।